આપણો મેન પાવર જાય જો સીધો પાછળ ફરે આવી ગયો હાર્યો અલગ આપણો કોન્ટેક્ટરના ઉપરના છેડામાં એક આ ફેજ આ ન્યુટ્રલ બીજા બરાબર બીજો એક આવ્યો આ ફેજ આપણો કમ્પ્રેસરમાંથી આવે ન્યુટ્રલ ગમે ત્યાંથી લઈ લો ફેજ ન્યુટ્રલ થઈ ગયો કોન્ટેક્ટર ચાલુ થઈ ગયું નેચર પાવર આપ્યો એક આર્યો ગણ્યો ફેનનો આ ફેનનો ગણ્યો કંડેન્સર ફેન બરાબર બીજા ફેજ ન્યુટ્રલ ગણ્યા ઓમાં આપણે જોઈન્ટ કરવા માટે એટલે આ ન્યુટ્રલ રેડ ન્યુટ્રલ થઈ સીધો હવે આપણે રિલેમાં આવીએ 5 નંબરમાં ગમે તો ગણો આ કોમન છે સીધો કોમ્પ્રેસરમાં છે સીમાં પછી આપણો અરે ફેજ આવ્યો ફેજ ઓમાં થઈને રિલેમાં થઈને સીધો આ જે આ રેડ સીધો કોમ્પ્રેસરમાં જો બરાબર પછી આપણું સ્ટાર્ટિંગ બરાબર સ્ટાર્ટિંગ વાયર આપણો કોમ્પ્રેસરનો રિલેમાં એ આરવામાં આપ્યો એ જે વાયર બીજો પીળો જાય આ વાયર સ્ટાર્ટિંગ જો બીજો આ રેડ આપણો રેડ બીજો આ રનિંગ થઈ ગયો એટલે આપણે કોમ્પ્રેસર ચાલુ થાય જે વખત આ રનિંગ અને કોમન ફેજ ન્યુટ્રલ આ થઈ જાય આ બે ચાલે સ્ટાર્ટિંગ બંધ થઈ જાય અయ్યો બીજા જે આ બે બ્લુ રહ્યા એક આવ્યો ફ્યુઝ આમાં ટોર્ક માટે એક આમાંથી 150નું કેપેસિટર જોઈ બરાબર મોડલ નંબર ટેસ્ટેડ ઓકે હા આ ટોર્ક માટે હા આવો આપણો કેપેસિટર